નેશન આણંદ સત્યની સાથે। अमदावाद मुंबई वच्चे बुलेट ट्रेन प्रोजेक्ट अंतर्गत आणंद जिल्ला मां वासद थी बोरियवी वच्चे सामरखा गामना जमीन प्लॉट मालिकों ने वर्तन न मळता तेमज सरकारी अधिकारीओ खोखला जवाबो आपता जमीन मालिकोए कलेक्टर ने आवेदन पत्र आपी 10 दिवस मां तेमनी मांगणी नहीं स्वीकाराई अने वर्तन नहीं चूकवाय तो बुलेट ट्रेन प्रोजेक्ट कार्यस्थळे उपवास आंदोलन करवानी चीमकी उच्चारवामां आवी छे। आणंद जिल्लामां आश्रे 11 ગામોમાં સંપાદિત જમીન માલિકોને 222 કરોડનું વળતર આપવામાં આવ્યું હોવાનું સરકારે જાહેર કર્યું છે, ત્યારે સામરખા ગામના આયશા પાર્ક જમીન માલિકોને હજુ સુધી વળતર ન મળતા સરકારી તંત્ર અને બુલેટ ટ્રેન પ્રોજેક્ટના અધિકારીઓ સીધા જવાબ આપતા નથી, તેમજ એકબીજા પાસે ધક્કા ખવડાવ્યા હોવાની વાત જાણવા મળતા જ જેને લઈને અરજદારો દ્વારા પુરાવા સાથે કલેક્ટરને આંદોલનાત્મક રીતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને આગામી દિવસમાં વળતર નહીં ચૂકવાય તો બુલેટ ટ્રેન પ્રોજેક્ટ કાર્યસ્થળે ઉપવાસ આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે। મારું નામ મુસ્તફા ખાન પઠાણ છે અને મારો આ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની અંદર જે સરકારે જમીનની જે કપાત કરેલી છે એમાં મારો પ્લોટ જાય છે અને સરકાર શ્રીમાં મેં વારંવાર રજૂઆત કરેલી છે કે ભાઈ અમને વળતર ચૂકવો, અમે અમારી 7-12ની નકલ પ્લાન બધું જ આલેલું ને અમે સર્વે પણ કરાવેલું છે અને સર્વે કરીને DLRA સરકાર શ્રીમાં કોના પ્લોટ નંબરનું કેટલું ક્ષેત્રફળ જાય છે એની પણ નકલ આપેલી છે, છતાં પણ અમને આજ દિન સુધી વળતર ચૂકવવામાં આવેલ નથી। અમને કહે છે તમારો રિવાઇઝ નકશો લાવો, રિવાઇઝ નકશા માટેની તે બી અમને કોઈ જાતની લેખિત આપતા નથી, રિવાઇઝ ખાલી મૌખિક કહેવામાં આવે છે રિવાઇઝ નકશો કરાવી લાવો। રિવાઇઝ નકશો એકવાર બુલેટ ટ્રેન પ્રોજેક્ટ ચાલુ થઈ ગયા પછી સરકાર શ્રી તરફથી રિવાઇઝ પ્લાન મંજૂર થાય જ ના, અને આની અંદર જે લોકોનું જાય છે એ લોકોને મકાનવાળાને પૈસા ચૂકવવામાં આવ્યા છે તો એમની જમીન લીગલી ગણવામાં આવે છે અને જેણે નથી એમની કે તમારો રિવાઇઝ પ્રોજેક્ટ વગર તમારી જમીન લીગલી ના ગણાય। જ્યારે સરકાર શ્રી તરફથી 7-12ની અંદર અમારા નામ છે, અમારા દસ્તાવેજ કરી આલ્યા છે, છતાં પછી અમને આવી રીતે અમારી આટલી બધી રજૂઆતમાં સરકાર કલેક્ટર શ્રી કચેરી તરફથી કોઈ પણ જાતનો લેખિત જવાબ તો આપવામાં આવેલ જ નથી, ખાલી વારંવાર રજૂઆત કરવા થતાં ને સરકાર શ્રી તરફથી ગુજરાતમાં દરેક જગ્યાએ વળતર ચૂકવવામાં આવેલું છે પણ ફક્ત અમારા આ સર્વે નંબરને જ આજ દિન સુધી વળતર ચૂકવવામાં આવેલી છે આવેલું નથી, તો અમને સરકારશ્રીની એટલી જ વિનંતી કરીએ છીએ કે ભાઈ ગમે તેમ કરીને અમારી આ પ્રશ્નનો નિવેડો લાવો અને આ મોંઘવારીની અંદર અમને વળતર ચૂકવો। એ અમારું છે, હું આણંદ ખાતે જ રહું છું, અહીંયા મારા પપ્પાનો પ્લોટ આવેલો છે, અહીંયા વારંવાર રજૂઆત કરવા છતાં પ્લોટનું કોઈ વળતર આવેલું નથી। અમે રૂબરૂમાં પણ જઈને કમ્પ્લેન કરેલી છે અને લેખિતમાં પણ અરજી કરેલી છે, તેમ છતાં ના લેખિતનો કોઈ જવાબ આવ્યો છે ને રૂબરૂમાં ફક્ત નકશાની જ માંગણી કરી રહ્યા છે, તો નકશો અમે બતાવીએ છીએ તો એમ કહે છે કે આ ના ચાલે, તમારે બીજો નકશો લાવવો પડે, તો બીજો નકશો કયો ને કેવો એ એમને લેખિત આલવું જોઈએ એ કશું એ જણાવતા નથી। મારું નામ છે મનસુરી આસિફભાઈ ઇકબાલભાઈ, રેલવે બુલેટ પ્રોજેક્ટના અમારી જમીન સંપાદકના વિરોધમાં અમારે આવેદનપત્ર આપવા આવેલા જેનું અમને વળતર મળ્યું નથી। કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપતા કલેક્ટર સાહેબ એવું જણાવ્યું કે તમને જે તમારા પુરાવા હોય એ લઈને અહીં આવો, અમે તમને 8-10 દિવસની અંદર એનો ખુલાસો કરીને આપી દઈશું, આવું જણાવ્યું છે। હવે નહીં કરીએ તો પછી અમે 10 દિવસની અંદર અમે 10 દિવસની અંદર સ્થળ પર જઈને ભૂખ હડતાળ પર અમે બેસવાનું વિચારણા કરીએ છીએ બધા સાથે મળીને। Subscribe now and press the bell icon. Never miss an update.